હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ બારડોલીના ફેમસ એકદમ ક્રિસ્પી, ટેસ્ટમાં ચટપટા એવા પાત્રા બનાવવાની રેસીપી. આ પાત્રા સ્વાદમાં એકદમ ટેસ્ટી અને સાથે એટલા જ ક્રિસ્પી અને ખાવામાં એકદમ ખસ્તા એવા બનશે. તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો પાત્રા બનાવવા માટે આપણે આ ટાઈપના પાત્રા માર્કેટમાં મળે છે, જેને અળવીના પાન પણ કહેવામાં આવે છે, એ લેવાના છે. સારી રીતે ધોઈ અને એને કોરા કરી લેવાના છે. આ પાન નાની મોટી બધી સાઇઝના આવતા હોય છે. તો આપણે આ રીતે 2 પાન મોટા અને 2 પાન નાના એવું એક બંચ બનાવી દેવાનું છે. હવે આપણે એક એક પાનને લઈ આ રીતે એની નસોને કાઢી નાખવાની છે. તો ધારવાળું ચાકુ લઈ હળવે હાથે આ રીતે નસ કાઢી નાખવાની છે. તો આ રીતે વર્ટિકલ અને સાઈડમાં જે આવે છે એ બધી જ નસો આપણે આ રીતે કાઢી નાખશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાનમાંથી બધી જ નસો કાઢી લીધી છે. તો એકદમ પરફેક્ટ આપણું પાન બનીને તૈયાર થઈ ગયું છે અને આવી જ રીતે હું બીજા બધા પાનમાંથી નસો પણ કાઢી લઈશ. હવે આપણે પાત્રા માટેનું બેટર બનાવીશું. તો અહીંયા મેં 2 બાઉલ ચણાનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ એ જ લોટ છે. અને 1 બાઉલ મેં ચોખાનો લોટ લીધો છે. જે બાઉલથી મેં ચોખાનો લોટ લીધો છે એ જ બાઉલથી મેં ચણાનો લોટ પણ લીધો છે. ત્યારબાદ અહીંયા મેં જીરું, આખા ધાણા અને વરિયાળીને અધકચરા ક્રશ કરી લીધા છે. એને આપણે ઉમેરીશું. 1 નાની ચમચી 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરીશું અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમા હાથ વડે આ રીતે ક્રશ કરીને ઉમેરવાના છે. અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું. અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા હું 1 નાની ચમચી જેટલું મીઠું ઉમેરું છું. ત્યારબાદ આપણે ચપટી જેટલા બેકિંગ સોડા ઉમેરીશું અને 1 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં આમલીનું પાણી લીધું છે. તો 3 નાની ચમચી જેટલું ઉમેરું છું હું. તમારે જેટલું ખટાશ પસંદ હોય એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો. અને 1 ચમચી જેટલો આપણે ગોળ ઉમેરીશું. સાથે આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું. તો અહીંયા હું મહાલક્ષ્મી બ્રાન્ડનો યુઝ કરું છું. મસાલો ખૂબ જ સરસ આવે છે. આપણે 1/4 ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે. હવે આપણે બધું જ એકદમ સારી રીતે હાથ વડે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરી, બહુ વધારે પડતું જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો રિક્વાયરમેન્ટ બેઝ ઉપર પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો બેટર મેં જાડું રાખ્યું છે. ત્યારબાદ હવે આપણે 1 ચમચી ગરમ તેલ ઉમેરીશું. ગરમ તેલ ઉમેરવાથી આપણા પાત્રા ખૂબ જ સરસ ક્રિસ્પી બનશે. અને સાથે અહીંયા હું અડધું લીંબુ નીચવીશ. તો એકદમ ટેસ્ટી એવા ચટપટા સ્વાદમાં આ પાત્રા બનશે. તેલ અને લીંબુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો ટેસ્ટી ચટપટો એવો મસાલો બેટર બનીને તૈયાર છે. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હું સ્પૂનમાં લઉં છું અને ફ્લિપ કરું છું તો પણ બેટર પડતું નથી. એ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે એક મોટું પાત્રું લઈશું. ત્યારબાદ આપણે એના ઉપર આ રીતે બેટર લગાવીશું. તો આ જ રીતે આપણે આખા પાત્રા ઉપર બેટર લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બેટર લગાવી લીધું છે આખા પાત્રા ઉપર. હવે આપણે એક આવું જ મોટું પાત્રું લેવાનું છે અને એને આપણે અપોઝિટ મૂકવાનું છે. એટલે કોર્નર ઉપરની સાઈડ આવશે અને એના જે 2 સાઈડ્સ છે એ નીચેની સાઈડ આવશે. હવે આપણે એને થોડું સ્ટીક કરી દઈશું, દબાવી દઈશું જેથી ચોંટી જાય અને ઉપરથી ફરી આપણે આ રીતે બેટર લગાવી દઈશું. ત્યારબાદ આપણે 2 નાના નાના પાત્રા લેવાના છે અને ફરીથી એને અપોઝિટ ડાયરેક્શનમાં આ રીતે વચ્ચે પ્લેસ કરવાના છે અને એને પણ આપણે સ્ટીક કરી દઈશું, દબાવી દઈશું. અને જે અડધી સાઈડ છે આપણે એના ઉપર આ રીતે બેટર લગાવી દઈશું. ફરીથી આપણે બીજું નાની સાઈઝનું પાત્રું લઈશું અને એને પણ આપણે આ રીતે વચ્ચે મૂકશું અને સ્ટીક કરી દઈશું. ફરીથી 2 પાત્રા ઉપર આપણે બેટર લગાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પાત્રા ઉપર બેટર લગાવીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને ફોલ્ડ કરશું. તો એક સાઈડથી આપણે આ રીતે થોડું ફોલ્ડ કરશું અને ઉપરથી આપણે થોડું બેટર લગાવી દઈશું જેથી આપણો જે રોલ છે એકદમ સરસ ટાઈટ રહેશે. હવે આપણે
બીજી સાઈડથી પણ આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે અને ફરીથી એના ઉપર પણ આપણે થોડું બેટર લગાવી દઈશું. બેટર લગાવાઈ જાય ત્યારબાદ આપણે નીચેથી ફોલ્ડ કરવાનું છે. તો તેના માટે જે સાઈડ્સ છે એને આપણે અંદર વાળી લઈશું અને આ રીતે ફોલ્ડ કરતા જઈ એકદમ ટાઈટ રોલ આપણે વાળવાનો છે. હવે ઉપરની સાઈડ ફરીથી આપણે જે કોર્નર છે એને અંદર લઈ થોડા સીલ કરી લેવાના છે બેટર લગાવીને અને ટાઈટ રોલ વાળીને આપણે તૈયાર કરી દઈશું. તમને આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો અહીંયા આપણું રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને કટ કરીશું. તો બહુ વધારે પડતા જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં એવા આપણે પીસીસ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ પીસીસ આપણા કટ થઈને તૈયાર થાય છે. તો આવી જ રીતે આપણે બીજા બધા જ પીસીસ કટ કરીને પણ તૈયાર કરી લઈશું. હું તમને એક પીસ કટ કરેલું બતાવી પણ દઉં. એકદમ સરસ એક લેયર તમે જોઈ શકો છો એની અંદર. તો અહીંયા મેં બધા જ પીસીસ કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં તેલ ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, બહુ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. તેલ જો વધારે પડતું ગરમ હશે તો પાતરા જે છે એ ખુલી જશે અને પાતરા એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. તો અહીંયા જે બે રોલની છેલ્લી સાઈડ હતા એ પાતરા ખુલી ગયા છે પણ એ પાતરા પણ એકદમ સરસ ક્રિસ્પી લાગશે. ખોલેલા પાતરાને મેં કાઢી લીધા છે કારણ કે તેલમાં પાતરા વધુ થઈ ગયા હતા તો ફ્રાય કરવામાં થોડો પ્રોબ્લેમ આવતો હતો. તો હવે લગભગ 4 મિનિટ બાદ હું પાતરાની સાઈડને ચેન્જ કરું છું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને બીજી સાઈડથી પણ આપણે ફ્રાય કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ક્રિસ્પી ગોલ્ડન એવા પાતરા બનીને તૈયાર છે. લગભગ મને 6 થી 7 મિનિટનો ટાઈમ લાગ્યો છે આ પાતરાને ફ્રાય કરતાં. મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ખાવામાં ટેસ્ટી, ઉપરથી એકદમ ક્રન્ચી અને ખસ્તા એવા આપણા બારડોલીના ફેમસ તળેલા પાતરા બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.